સદગુરુદેવનું આ ભજન છે, હમણાં ઉવાભાઈ બોલ્યા, સરસ શબ્દો છે, તો થોડીક એના ઉપર આપણે ચર્ચા કરીએ, પછી આપણો વિષય લેશું. વિવેક ઉડામણે हमारा निर्वाण पंथ है न्यारा, 85 नंबर. નિર્વાણ પંથ એટલે આપણે મોક્ષનો માર્ગ, મુક્તિનો માર્ગ, કે જે એને માટે શબ્દો વાપરે. નિર્વાણ, મુક્તિ, મોક્ષ આ બધા સમાન અર્થી શબ્દો છે. જે આશ્રમનું નામ એટલે નિર્વાણ ધામ રાખ્યું. પંથ એટલે નિર્વાણ મુક્તિ માટેના જે કોઈ પ્રયાસ એને આપણે પંથ એટલે હોશમાં આવવું જ વર્તમાન છે. હોશ હોય તો મન છે નહીં, હોશ હોય તો વર્તમાન છે, એ સાક્ષી છે, આપણું સ્વરૂપ છે. જે વાત આપણે સ્વરૂપને વિસરી જાય એટલે ભજન જો સમજવું હોય તો પોતાને ભૂલો નહીં. એ ભજન પોતાને ભૂલી જાય એટલે સંસાર તરત દેહ ભાવ આવ્યો, તરત ભૂત ભવિષ્ય ક્ષણમાં ઉભો થઈ જાય, ત્યાંના ક્યાં પહોંચી જાય, ખોવાઈ જાય. પછી પાછું યાદ આવે તો એમ થાય ક્યાં વયા ગયા, હજી તો ધ્યાનની વાત કરતા હતા, આમ કરવું હતું, પાછા ખોવાઈ ગયા. એ તો યાદ મોડું આવે કે બેઠા હતા ધ્યાન કરવા, આમ કરવાનું હતું, પછી ભૂલાઈ ગયું. તો આ જે અભ્યાસ છે એક અનાદિનો, તો વાર લાગે, પણ રીત તો આ છે, એનો કોઈ બીજી વાત નથી. જોતું રહેવું એટલે યુક્તિઓને બતાવી. યુક્તિઓનું કારણ એ છે, શ્વાસને જુઓ, આ શરીરને જુઓ. જોવામાં કંઈ કરવાનું નથી, ખાલી જોવાનું. એટલે જોવું એ ક્રિયા નથી, જોવું એ જાગૃતિ છે, હોશ છે. તો એ કરતા કરતા જ હોશમાં આવીએ. આપણે જેમ જેમ હોશ આવતી જાય એમ જાગૃત થતા જશું, એમ મન શાંત થવા મળે, પ્રાણ શાંત થવા મળે, મન શાંત થવા મળે. કારણ કે આપણે બેહોશ હોય ત્યારે તાદાત્મય થઈ જાય, શરીર, મન, બુદ્ધિ આ બધા તાદાત્મય થઈ જાય. એટલે આપણી સત્તાથી બધા કામ કરે. આપણે હોશમાં હોય તો આપણા સ્વરૂપમાં હોય તો તાદાત્મય રહેતું નથી. તો આ તો બધા જળ છે, એમાં કેમ પોતે પોતાની કોઈ સ્વતંત્ર સત્તા છે કઈ ફેરા કરે. એટલે મનનું કોઈ અસ્તિત્વ જ નથી. બેહોશીમાં જે કંઈ આ કલ્પના, સપનું, આ ભ્રાંતિ ઊભી થઈ જાય છે, એ જ મન છે. તો એની તો કોઈ સત્તા જ નથી. એટલે તો કીધું જગત ઉત્પન્ન થયું જ નથી. વેદાંત કે કંઈ ઉત્પન્ન જ નથી થયું, થતું નથી. સપનામાં ક્યાં થતું? તો જાગીને તો આપણે સ્વીકારીએ કે કંઈ નહોતું, દેખાતું તો કંઈ હતું તો નહીં. એટલે અજાતવાદ વેદાંતનો છે, એમ કે કંઈ ઉત્પત્તિ થઈ જ નથી. હા, ઉત્પત્તિ થઈ હોય તો હોય ને, ઉત્પત્તિ નથી થતી. બસ આ કલ્પનાની દુનિયા ઊભી થઈ જાય. અષ્ટાવક્ર જનકને એ જ કહે કે તું તારા સિવાય કોઈ નથી, તું જ છે. એટલે કે આત્મા સિવાય બીજું કોઈ નથી. જનક એટલે અહીંયા દેહ કે રાજા નહીં, પણ તું એટલે કે તારું જે સ્વરૂપ છે આત્મા, એ સિવાય બીજું કોઈ નથી. કારણ કે આત્મા એક જ છે. પરમાત્મા, આત્મા, બ્રહ્મ જે કહીએ કંઈ બે નથી. સર્વની અંદર એક જ ચૈતન્ય છે. એને આપણે આત્મા કહીએ પોતાને, હુંને સંબોધીને, અને પરમાત્મા પણ કહીએ સર્વને, સમષ્ટિને સંબોધીને. તો એ કે ભાઈ તારી અંદર તારી કલ્પનાથી આ બધું ઊભું થઈ જાય. તું પોતે એ જ છે, આ બધું તું જ છે, આત્મા જ છે. તારી અંદર કલ્પાયેલું જગત છે. તો તું જાણી લે કે આ કલ્પના છે. પછી જાણી લીધા પછી હું નડે? ફિલ્મ છે એમ જાણી લે પછી હું આપણે નડે? નહીં અહીંયા હળગે પડદા ઉપર કે ભડાકા દડા થાય કે ત્યાં અણુબોમ ફૂટતા હોય કે એ ચિત્ર જ છે, ફિલ્મ જ છે, સમજાઈ ગયા પછી આપણે કોઈ વિક્ષેપ નથી કરતું. પણ જેવા ભૂલી જાય ને ફિલ્મને આરે ઓતપ્રોત થઈ જાય ને ભૂલી જાય કે ફિલ્મ છે, તો પાછા એમાં અટવાઈ જાય. તો આ ભૂલી જવું એ જ વિસ્મરણ, એ જ બેહોશી. તો પોતાને ભૂલવા નહીં કે હું દ્રષ્ટા છું, આ દ્રશ્ય છે. એ સતત સ્મરણ રાખવું એ જ ભજન છે. તો મનને હાથે જોતું રહેવું. તો નિર્વાણ મુક્તિનો માર્ગ એટલે આ જે સાધનાને જ માર્ગ કીધો. કે માર્ગ છે ને ક્યાંય જવાનું નથી, બધું અહીંયા ને અત્યારે જ છે. અત્યારે ને અહીંયા ઉપલબ્ધ છે. ભવિષ્ય એ આપણી કલ્પના છે. જેવો ભવિષ્યનો એટલે કે કાલે કોક દી મળશે ભગવાન, પરમદી આપણે જાણ થાય, એ ભ્રાંતિ જ તરત તમને વર્તમાનમાંથી ભવિષ્યમાં લઈ જાય. જ્યાં છે ત્યાં છે જ. તો જેવી તમે વિચારો કે હું આમ કરું તો મળી જાય, એનો મતલબ તો એ છે કે અત્યારે નથી. તો જેવા તમે એ ભવિષ્યની કલ્પના કરો, તમે પોતાના સ્વરૂપથી તરત વિચલિત થઈ જાઓ. કારણ કે અહીંયા નથી ને ત્યાં ફલાણી જગ્યાએ મળશે, એટલે તમે તરત પોતાના સ્વરૂપથી વિચલિત થઈ જાઓ. તો આ ક્યાંય બહાર છે સર્વત્ર, તો સર્વત્ર હોય તો અહીંયા હોય ને. જે વસ્તુ સર્વત્ર હોય એ અહીંયા હોય. વિભુ શબ્દ પરમાત્મા તો પણ એ છે કે દેશ, વસ્તુ અને કાલથી જે વિભાજિત ન થાય એ પરમ તત્વને વિભુ કીધા. એટલે કે આ દેશમાં હોય ને આ દેશમાં ન હોય એવું ન બને. સર્વદેશીય, સર્વકાલીય, પછી સર્વ વસ્તુમાં છે.
એક વસ્તુમાં હોય ને એક વસ્તુમાં ન હોય એવું ન કહેવાય. ગટરમાં છે ને ગંગાજીમાં છે, પાપીમાં છે ને પુણ્યશાળીમાં છે, ત્યાં કોઈ ભેદ નથી. તો બધે જ હોય તો સર્વકાલી હોય તો અત્યારે છે, સર્વદેશી હોય તો અહીંયા છે, અને સર્વ વસ્તુમાં હોય તો આપણી અંદર છે. બસ આ સમજો ક્યાં જવાનું છે, શું પ્રયાસ કરવાનો છે? પ્રયાસ તો કેનો કરવાનો હોય? જે ન હોય એના માટે પ્રયાસ કરવાનો. સંસારના વિષય માટે પ્રયાસ કરવો પડે, પ્રયાસ કર્યા વગર ન મળે. આ પ્રયાસ છોડવાથી આપણે પ્રયાસ કરીએ એ જ આપણા સ્વરૂપથી વિચલિત થઈ જાય. પ્રયાસનો મતલબ એ થાય કે અત્યારે નથી, હું પ્રયાસ કરું તો મળી જાય. બસ આ ભ્રાંતિ ચાડી આવે. તો એ તો ધીરે ધીરે સમજાય તો નિર્વાણ માર્ગ કોઈ માર્ગ નથી. મહાપુરુષો તો કે બસ કબીર કે ને, જો થીર હો ગયે વો તીર ગયે, અથિર તીરથ નાય. હજી વાહ મળે ને કાલે મળે ને આ મળે, એ ભ્રાંતિ અવરોધરૂપ બની જાય. સ્થિર હોય वो तीर गया. कबीर के तीर्थ तीर्थ क्यों फिरे? तीर्थ तो घटમાં है. जो સ્થિર હોય वो तीर गए, अथिर तीर्थ नाय. જે સ્થિર થયા એ અહીંયા અત્યારે જ છે બસ. તો એ અનુભવ થઈ ગયો. ને સ્થિર ક્યારે થવાય? કામના જરાય મનમાં નડીએ તો સ્થિર થવાય. આપણે વારે વારે ચર્ચા, કારણ કે મૂળ મુદ્દો જ આ છે. આપણે સ્થિર થવાની ઈચ્છા કરીએ એ પણ એક ઈચ્છા છે મનની. ઈચ્છા રહિત થવાથી સ્થિરતા આવી. જેવી ઈચ્છા ઉભી થાય એટલે મથામણ તરત મન કરવા માંડે. આમ કરીએ તરત અંદર બધું મથામણ, વિચારો, આ પ્રયાસો માનસિક ચાલુ થઈ જાય. શરીરથી તો કદાચ સ્થિર આપણે બેઠા હોય, પણ માનસિક તરત પ્રયાસો ચાલુ થઈ જાય કે આમ કરીએ તો અનુભવ થાય, આમ કરીએ તો મન સ્થિર થઈ જાય, આમ કરીએ તો મને મુક્તિ મળે, આમ કરીએ તો મને કંઈક અનુભવ થાય. તો એ ક્યારેક સહજ એ તમને સ્થિર થઈ જતા હોય, આનંદ આવતો હોય. પછી પાછા બીજી વાર તમે પ્રયાસ કરો કે ઓલું કાલે મજા આવી ધ્યાનમાં, આજે આમ કરું તો મળે. પ્રયાસ ચાલુ કરે એટલે ન આવે. એ તો સહજ તમારા પ્રયાસ છૂટી જાય ક્યારેક, તો વળી ઝલક મળી જતી અને એ મજા આવે. એ પાછા આપણે બીજી વાર પ્રયાસ કરીએ મેળવવાનો, તો ન મળે. બસ તો ધીરે ધીરે આ સમજણ પૂર્વક થાય ને તો આપણે સમજાય. એટલે બધી મહાપુરુષો એ કરી ગયા ને ખબર છે કે આ બધી યુક્તિ હોય એમ. આપણે નહીતર મથામણમાં બહુ સમય વયો જાય અને ઘણી વાર તો મને કંટાળી મૂકી દઈએ કે આમાં જણાય કે આપણે બહુ કર્યું ભાઈ, ના કરી લીધું, આપણે જોઈ લીધું. એ બધી વાતો છે, એવું હોય ને હોય તો આમ થઈ જાય તેમ થઈ જાય. પછી આમ શું કર્યું કે એટલે કે ચલે કોઈ સાધુ પથી કે પ્યારા. સાધુ એટલે જ સારો માણસ, જ્ઞાની, વિવેક જેનામાં છે એ ચાલે એ રસ્તે. સાધુ રે કહીએ જેને શુદ્ધ યોગ સાધુ. ગુરુજી ભજન બોલે લાખાન લોહીઓનું, ક્યારેક ઓલામાં યુટ્યુબમાં મૂકે છે. સાધુ રે કહીએ જેને શુદ્ધ યોગ સાધુ. સાધુ શબ્દ બહુ મોટો છે. શુદ્ધ યોગ એટલે પોતાનું સ્વરૂપ જ શુદ્ધ છે, એથી તો મોટું કોઈ વસ્તુ નથી. પોતાના સ્વરૂપને જેને જાણ્યું એ શુદ્ધ યોગ. બસ ત્યાં કોઈ અશુદ્ધિ નથી સ્વરૂપમાં. યોગ એટલે બે ભાવ ગયો, હું અને ભગવાન કે હું ને આત્મા બે હતું, બે ગયું, એ જ યોગ. કઈ બે થવાનું નથી, બે છે જ નહીં, એક જ છે. પણ ભ્રાંતિ લીધે બે છે, તો ભ્રાંતિ વહી ગઈ તો એક જ છે એનો અનુભવ થયો. વિભાજિત તો કઈ થયા નથી, ટુકડા થઈ શકતા નથી, બે તો થયા નથી. કઈ ભગવાન આપણાથી અલગ નથી. આમાં ક્યાં અલગ થાય? બધું ઈ જ તો છે. હે કબીર કે ને, પાણી ને મીન પ્યાસી, મોહે દેખતા આવે હાંસી, પાણી ને મીન પ્યાસી. આ પાણી છે, અનંત ચેતનાના દરિયામાં આપણે અંદર એમાં જન્મીએ, એમાં મરીએ, એનાથી જીવી રહ્યા તોય આપણે પાણી પાણી કરીએ, ભગવાન ભગવાન કરીએ, વાહ મળે, વાહ મળે, વાહ મળે. તો માછલાને નથી ખબર કે હું પાણીમાં છું, દરિયામાં છું. એમ આપણે છે ચેતનામાં ક્યાં થવું હોય તો નથી. ભગવાને દૂર નથી કરે. આપણે કેમ ભગવાને દૂર કરીએ કેમ, અલગ કરીએ કેમ નથી. પણ આ બધી છે કે આપણે દેહ ભાવ છે ત્યાં સુધી દ્વૈત, આપણે અલગ હોય એવું લાગે. તમે અલગ, હું અલગ. આપણે ખાલી દેહ જ જોઈએ. આ વચ્ચેનું એમ થાય કે અહીંયા કઈ નથી, અહીં નથી એટલે તમે જુદા જ હોય ને. પણ આ બધા જે આપણે દેહરૂપ નામરૂપ તરંગ છે ઉભા થાય ને, આ ચેતનાનો દરિયો છે ચારે બાજુ, એમાંથી જ તરંગ ઉભા થાય. આકાશમાંથી, વાયુમાંથી, અગ્નિ, એમાંથી જળ, એમાંથી પૃથ્વી. તો પછી આકાશ રૂપ જ છે આ બધા, આકાશમાંથી ઉત્પન્ન થાય, આકાશમાં સમાયેલા છે. ને એ બધા આમાં આગા પાછા થઈ આકાશને કઈ ફેર પડે છે? તો ચેતનામાંથી જ આકાશ એમાંથી ઉત્પન્ન થાય. આ તો લૌકિક ઉદાહરણ આપણે આકાશનું આપી શકાય, પણ આકાશ એ પણ પંચમહાભૂત છે. એમાં એ પણ માયામાંથી ઉત્પન્ન થયેલું છે, મૂળ પ્રકૃતિ પરમાત્મા. એટલે સાધુને આવું કે જે શુદ્ધ યોગ સાધુ.
ન્યારો એટલે એના જો બીજો કોઈ નથી, એ ન્યારા પણ એનો એવું બે નથી, એટલે ન્યારો છે, બીજાથી અલગ. પાંખ વિના ઉડવું આકાશે શૂન્યમાં કરવા પસારા. પાંખ વિના ઉડવું, જો પાંખ વિના ઉડાય કોઈ દી? એટલે ઉડવાનું જ નથી ટૂંકામાં. પાંખ વિના ઉડવું એટલે પ્રયાસ છોડી દેવા. ભજનમાં આવે, પાંગડા થતા હું તો પર્વત ચડી. પગ પગ ભાંગી ગયા ને તો હું પર્વત ચડી ગઈ. એટલે અવડવાની છે બધી. પાંગડા થઈ તો પર્વત કેમ ચડે? તો પાંગડું થવું એટલે કે પ્રયાસ છોડવા, તો અનુભવ થાય. બેરી થતા મેં તો સુણ્યા બ્રહ્મનાથ, હાથ રે મેળું તોડ્યા. શબ્દો દર્શન કરતા થયું આંધળી. બધા શંકરના ભજનોમાં નવા શબ્દો, એટલે શબ્દો બધા રહસ્યમય આપણે થાય કે આંખ ફૂટી ગઈ, બેરા થઈ ગયા, તો કેમ થતું? હા, બહાર તરફ આપણે સાંભળવામાંથી નવરા નથી થતા. બહાર વિશ્વ તરફ આપ ધ્યાન છે, એના તરફ બેડા થાય તો અંદર અનહદ નાદ વાગી રહ્યા છે, વાજા વાગી રહ્યા. કૃષ્ણની મોરની અંદર બંસી વાગી રહી છે, અનાહત નાદ. તો બહિર્મુખતા છોડવી પડે. વિષય તરફ છે એટલે અંદરનો અનુભવ ન થતો, બહાર તરફ સાંભળવાનું બંધ કરીએ. ગમે એવા સંગીત હોય એ બધું બાહ્ય છે, મિથ્યા છે. એ જે મૂળ જે અંદર ઓમકાર છે ને, અનંત નાદમાંથી જ બધું ઊભું થાય. આ બધું તો મૂળ છે બધાનો. શબ્દ વાણી જે કંઈ સાઉન્ડ છે, બધા ધ્વનિઓ બધા એ અનહદ એટલે ટકરાય આવીને સ્વયંભૂ જે છે એને જ આપણે મૂળ પ્રકૃતિ અથવા તો એને રાધા કીધી. એ બંસળી કોઈ બીજી નથી, રાધા જ કૃષ્ણની એ બંસળી. તો એને પ્રેમ તત્વ કીધું, એને શબ્દ કીધો, એને ઓમકાર કીધું, સતનામ કીધું, આમીન, આમ, ઓમ, આ બધા શબ્દો એને માટે વપરાય. તો પાંખ વિના ઉડવો તે પ્રયાસ છોડો. પછી શૂન્યમાં કરવા પસારા. શૂન્ય એ જ આ જે ઓમકાર છે, એ જ શૂન્ય છે. અનાહત નાદ છે, એ શૂન્ય છે. શૂન્ય છે એ જ આપણી મૂળ પ્રકૃતિ છે. તો શૂન્યમાં જ અનુભૂતિ થાય. શૂન્ય એટલે તો બુદ્ધે શૂન્ય કીધું કે નથી આત્મા, નથી પરમાત્મા, શૂન્ય છે. તો એ શૂન્ય છે એ જ છે. પછી કોઈ એને શૂન્ય કયો, કોઈ બ્રહ્મ કયો, કોઈ આત્મા કયો, ચેતના કયો. કારણ કે એ કંઈ નથી, એનું કોઈ વર્ણન થાય એવું નથી, નથી કોઈનું કોઈ રીતે કંઈ અનુભવ સિવાય કંઈ બોલી શકાય એવું નથી. તો એને શૂન્ય જ કેવું? કંઈ નથી એમ જ કેવું પડે. કંઈક છે એવું તો છે ને, કંઈક હોય તો વર્ણન થાય. કંઈક વસ્તુ હોય, કંઈક આકાર નામરૂપ હોય તો વર્ણન થાય ને. પણ એ કંઈ નથી એમાંથી જ આ બધું ઊભું થાય. તો પશ્ચિમના સંતે કીધું કે એવરીથિંગ ઇઝ નથિંગ એન્ડ નથિંગ ઇઝ એવરીથિંગ. એટલે આપણે કે કંઈ નથી, કંઈ નથી એ જ સર્વ છે, સર્વ કાંઈ એ જ છે બસ. અને નથિંગ આપણે એવરીથિંગ જેને કહીએ એ નથી, એટલે એ છે જ નહીં હકીકતમાં. એવું છે. એટલે શૂન્યમાં એટલે શૂન્યમાં અમારે કોઈ ગુરુજી ચર્ચા થઈ હતી કે આ બુદ્ધને આપણે એમ માનીએ કે ભગવાનમાં આત્મા માનતા એ બહુ નાસ્તિક છે. અને એ પણ માને કે ભગવાન, બુદ્ધ કહે કે આત્મા પરમાત્મા જેવું કંઈ છે જ નહીં. ભલે જે હોય પણ કંઈક તો છે ને. હાલો શૂન્ય કયો કે કંઈક કયો, કંઈક તો છે ને. છેલ્લે કંઈક તો રહે જ ને. એ છેલ્લે જે કંઈ રહે છે, બચે છે એ જ છે. એટલે ગુરુજી કહેતા કે ભાઈ એ શૂન્ય કે જે હોય એનો અનુભવ લેનારો છેલ્લે કોણ રહ્યો? કોક તો રહ્યો ને. આ શૂન્ય છે એવા કોણ કહે? કોને જાણ્યું કે શૂન્ય છે, કંઈ નથી? કંઈ નથી ને કોને જાણ્યું? એ બસ એ જાણવા વાળો છે, એ બ્રહ્મ છે. છેલ્લે એ રહ્યો, પોતે રહ્યો, સાક્ષી રહ્યો. હા, આ સાક્ષી ન રહ્યો તો પછી સાક્ષી રહ્યો. અને સાક્ષી શું કેવું? કંઈક શૂન્ય કયો કે કંઈ નથી એમ કેવું, કંઈક એવું કેવું પડે. કારણ કે સાક્ષી કયો તો એક સાક્ષી અને સાક્ષી પાછા બે થાય. તો આ શૂન્યમાં પસારા છે. શૂન્ય એને મૌને કહી શકાય, એને આ અનહદ નાદે એને જ કીધો છે. એ સુનકાર, એ જે અનુભવી થઈ ને આપણે ના રાતે કે હા સુનકાર છે, એટલે કે અવાજ કંઈ ના આવતો હોય. રાતના ક્યારેક ઘનઘોર રાતે જંગલમાંથી કોઈ જાતનો અવાજ ન હોય. એ જે અવાજનો અભાવ છે ને એનો એક અનુભવ છે. એને આપણે સુનકાર કહીએ. જાણે કંઈક કવરા બોલતા હોય કે ગુંજન થતું હોય કે એવું લાગે. તો એ અનાહદ નાદ છે. શૂન્ય એટલે કઈ અવાજ રહ્યા જ નહીં. અવાજનો અભાવ, સાઉન્ડલેસનેસ, એને સાઉન્ડલેસનેસ કીધું. અથવા કોઈ કે સાઉન્ડલેસ સાઉન્ડ, એવાય શબ્દો
આ જૈન વાળા એને વન હેન્ડ ક્લેપ, એક હાથની તાળી. એક હાથે તો તાળી કોઈ દે, એને આપણે અનાહત શબ્દ એટલે વાપર્યો. આહત એટલે કોઈ ટકરાવાથી અવાજ ઉત્પન્ન થયો નથી. કોઈ ટકરાવ, હંમેશા અવાજ બે વસ્તુ ટકરાવાથી થાય. આ બોલીએ પણ અવાજ કેટલી જગ્યાએ ટકરાય, જીભ ને ગળા ને તાલુ નાથી ઉઠે. પછી એમ સંગીત વાજે તો ઘોંઘાટ હોય કે ધડાકા ભડાકે કંઈક પણ કોઈ બે વસ્તુના અથડાવાથી થઈ જાય. આ પવનના સુસવટા બોલતો હોય તો એ પણ પાંદડા રે પવન ને બધી અથડાય ને. ખાલી પવન બહુ ગાતો હોય તો એ પણ એક કોઈને કોઈ આ ઘર્ષણ થયા કરે અવાજનું. એટલે એને આહત એટલે ટકરાવવું ને અનાહત એટલે ટકરાયા વિનાનું સ્વયંભૂ જે કંઈ મૂળ પ્રકૃતિનું જે એક અનુભૂતિ છે એને જ આપણે શૂન્ય કીધું, એને મૌન કીધું. અગમ ઘરમાં વાસ કરવો, બસ અગમ, કારણ કે એ ગમ પડે એવું નથી, એટલે કે જાણી શકાય એવું નથી. અગમ અગોચર કીએ, ત્યાં ઇન્દ્રિયો મન બુદ્ધિ એને જાણી શકતા નથી, એટલે એ પોતે જ છે. જો જાણી શકાતો તો અન્ય હોય પાછો. આપણે કહીએ કે ભગવાનને જાણ્યા, આત્મા પરમાત્મા બ્રહ્મને જાણ્યા, તો ભાઈ તમે કોણ થયા પાછા? તમે અને બ્રહ્મ બે થયા પાછો? તો એ જાણવા વાળો પોતે જ છે. તો જાણવા વાળાને કઈ રીતે જાણી શકાય? આંખને જોઈ શકે કોઈ? આંખને જોઈ શકે. એમ આત્માથી અનુભવાય, આત્માને જાણી ન શકાય. કારણ કે તો જાણવાનું હંમેશા જુદું હોય ને જાણવા વાળો જુદું હોય. તો તમે જાણવાનું કહો તો એ અન્ય થઈ ગયો, તમે જાણવા વાળા, એ જાણવાનો વિષય, એમ બે થઈ ગયા. એટલે પોતે જ પોતાને અનુભવે, બસ. એટલે અનુભૂતિનો વિષય કીધો, જાણવાનો વિષય ને જાણી શકાય નહીં. એ શબ્દ શાસ્ત્રોક રીતે ખોટો પડે. આપણે કહીએ કે મેં જાણ્યો, તો એ શબ્દ આપણી વ્યાખ્યાન ખોટું પડે. ઉપનિષદમાં એક કથા આવે, ગુરુના શિષ્યોનો અભ્યાસ પૂરો થયો તો બધા પૂછે કે તમે મારે કહેવાનું તો કહી દીધું, ભણતર પૂરું છે, તમે કોઈએ બ્રહ્મને જાણ્યું, અનુભવ કર્યો? એટલે કોઈ ઊભા નથી. પણ એક ભાઈ ઉભો થઈને કે આ ગુરુજી મેં બ્રહ્મને જાણ્યું. તો કે ખરેખર કંઈ જાણ્યું હોય કે? પણ મને પછી વિચારીને કહેજે કે. એટલે એ બેસી ગયો. એને થયું કંઈ ભૂલ થઈ કંઈક. એટલે પછી વિચાર કર્યો તો થયો કે હારું ભણ્યો તો હોશિયાર હતો ને એના અનુભવ થયો હતો કે વાત સાચી, બ્રહ્મને જાણ્યું એમ કહે તો ખોટું પડે. તો પછી એમ શું તો કહેવું કેમ? એટલે બીજા બે જઈને કે ગુરુજી એ કે મેં જાણ્યું એમ પણ નથી કહી શકતો ને મેં નથી જાણ્યું એમ નથી કહેવાય. એમ આવું છે કે તો હજી તને સંશય છે કે નથી જાણ્યું બેમાં તને હજી જે ભ્રાંતિ કઈક ભ્રાંતિ છે કે? તો કે ના એવું નથી ગુરુજી, હું એમ ન કહી કે બ્રહ્મને જાણ્યું, પણ એ બ્રહ્મ હું શું એવો મને અનુભવ થયો એમ મેં જાણ્યું કે. તો હવે બરાબર તું કે તો એ હું જ શું એવો અનુભૂતિ, એ જ અપરોક્ષ અનુભૂતિ, સાક્ષાત્કાર. એટલે બે નથી, આત્માથી જ આત્મા જણાય. કે આત્માને આ જળ વસ્તુ કેમ જાણે? મન બુદ્ધિ ઇન્દ્રિય તો જાણી ન શકે, તો પછી આત્મા કેમ જણાય? કે આનાથી થોડો જણાય, પોતે જ પોતાને જાણે. એટલે ચેતનની વ્યાખ્યા જ આ કરી કે અન્યને પણ જાણે ને પોતાને જાણે, ચૈતન્ય કહેવાય. જળ વસ્તુ પોતાને ન જાણે, અન્યને ન જાણે, એ બધું જળમાં આવે. તો આ જળ અને ચેતનનો બે વિભાગ છે. ત્રણ ગુણનું જગત જે કંઈ પ્રકૃતિને બધું જળ કહેવાય, અને બીજી બાજુ ચૈતન્ય છે. ચૈતન્ય પોતાને જાણે છે કે હું છું એવો એનો અનુભવ છે. આપણે એટલા નથી કે હું છું, નથી થતું, એમ થાય કે હું નથી. તો એ તો પ્રમાણ છે. બીજું કયું પ્રમાણપત્ર? કોઈ બુદ્ધિ મને થાય ઇન્દ્રિયો કે પ્રમાણિત કરીએ કે આ આત્મા છે. આંખનું પ્રમાણ એ દેખાય એ સાબિત કરે કે મારે આંખ છે, વાંધો ન. બીજું આંખને કઈ રીતે જાણો? એને જોઈ શકે થોડી શકાય, પણ આ બધું મને જણાય રહ્યું સાબિત કરે કે મારે આંખ છે. એમ આ બધાને હું જાણું સાબિત કરે કે હું ચૈતન્ય છે, જડ નથી. પોતાને જાણી રહ્યો હું છું એવો સતત એ આ અન્ય છે એ પણ આપણે ખબર પડે બધા. તો એ અનુભૂતિ થઈ રહી એ જ પ્રમાણ કરે કે આપણે ચેતન છે. ચેતન નું તો શરીર ને બધા તો જડ છે, એમાં થોડા આવો અનુભવ થાય કે હું છું એમ. તો એ જે હું છું નો અનુભવ છે એ છે. બસ બાઇબલમાં તો ભગવાનના નામ એક આઈ એમ ધેટ, આઈ એમ, હું છું, બસ એ એનું સાચું નામ. ભગવાનનું નામ શું તો કે આઈ એમ. આઈ એમ ધેટ, હું એ છું. આપણે એને સોહમ કહીએ, સહાહમ, તે હું છું, અથવા તો હું બ્રહ્મ છું. બધા શબ્દો એ જ છે. તો એ જ અનુભૂતિ એ જે છે એ શબ્દ એ જ એને ભગવાન નામ, એટલે ઓમકાર એ ભગવાનનું સાચું નામ છે.
તસ્ય વાચક પ્રણવ, ભગવાનને કોઈ રીતે જાણી શકે? આ જો આપણે આ રહસ્ય ન જાણતા હોય તો અનુભવ થતો હોય તો એનું પ્રમાણ શું કે આપણે અનુભવ સાચો છે કે નહીં? સંશય કાયમ રહે. આ પ્રમાણ છે, એ નાદ અને એ પ્રમાણ છે. એ નાદ છે એ જ પ્રમાણ છે કે તમે એ સ્વરૂપ છો એમ. બીજું કોઈ એનું કોઈ નામ નથી, ઓળખ શું મળે? એ નાદનો અનુભવ થાય ત્યારે માણસને પછી કંઈ કરવાનું મળ્યું. ખાલી અનુસંધાન કરો, નાદાનુસંધાન કીધું એમ. એટલે એ જાણવાનો વિષય ન બને એટલે કે અગમ ઘરમાં વાસ કરવો, પોતે જ પોતામાં સ્થિત છે, સ્વમાં સ્થિત. એટલે કીધું તદા દ્રષ્ટુ સ્વરૂપે અવસ્થાના. યોગ સૂત્રમાં એ કે એ જે સમાધિ અવસ્થા છે એમાં શું સ્થિતિ હોય? ચિત્તવૃત્તિ નિરોધ થઈ ગયો એને સમાધિ કીધું. સમાધિમાં એને શું કહેવાય? કેવી રીતે એનું વર્ણન કરતા કે તદા દ્રષ્ટુ સ્વરૂપે અવસ્થાનો. એટલે દ્રષ્ટા જે આ સર્વને જાણનારો દેખનારો છે એ પોતે જ પોતાનામાં સ્થિર થઈ જાય. સ્વરૂપ એટલે પોતે પોતાનામાં સ્થિત થઈ ગયો, સ્થિર થઈ ગયો, બસ. તો એ જ એને જ આપણે સમાધિ કીધી. મન ન રહ્યું, વૃત્તિ વિરામ પામી, ચિત્તવૃત્તિ નિરોધ શબ્દ આપણે વાપર્યા. તો એ અગમ ઘરમાં વાસ કરવો એટલે પોતે જ પોતામાં સ્થિતિ, એ જ અગમ. કારણ કે એ અગમ જ છે, ગમ પડે એમ નથી. અખંડ બ્રહ્મ આધારા, એ અખંડ છે, બ્રહ્મ છે, આત્મા કયો, ચૈતન્ય કયો, બ્રહ્મ કયો, એ જે છે અખંડ છે. અખંડ એટલે એમના કોઈ વિભાજન ન થાય. અખંડ બ્રહ્મ આધારા એટલે કે એ સર્વનો આધારી છે, પોતે પોતાનો જ આધાર છે અને અન્યને આધારી આપે. એને કોઈનો આધાર નથી, એ કોઈના ઉપર આધારિત નથી. અંતિમ છે એ તો સ્વનો આધાર, પોતે જ પોતાને સતાથી પોતે પોતા નિરાધારે શબ્દ ઘણી વાર વાપરે કે એને કોઈનો આધાર નથી. સર્વનો આધાર એ છે, પોતે નિરાધાર, કોઈના આધારે નહીં. પોતે જ સ્વયંભૂ, પોતે પોતાનો સ્વતા છે. બાકી આ બધું જગત છે એને આધારે છે, પણ એ કોઈને આધારે નથી. એટલે અખંડ બ્રહ્મ આધાર. અખંડ એટલે વિભાજિત ન થાય, આત્મા અનેક ન હોય. એટલે આમાં આવશે આપણે વિવેક ચૂડામણીમાં કે યોગ ને અમુક દર્શન એમ માને કે મુક્ત થાય તો એ આત્મા અલગ અલગ રહે છે મુક્ત રીતે. એટલે વેદાંત એટલે અમુક દર્શનને પૂર્ણ રીતે નથી સ્વીકારતો. એનું બધું સ્વીકારે પણ એનું જે અંતિમ એનું જે સમજણ છે એને આપણે નથી સ્વીકારતા. આપણે અદ્વૈતની માનીને બે રહેતા જ નથી. મુક્ત થાવ આપણે તો વેદાંત એમ કે આકાશ એ વિભાજિત નથી થતું, તો પછી ચૈતન્ય વિભાજિત કેવી રીતે થાય? તમારી અંદર ચેતન જુદું, મારી અંદર જુદું, તો કેવી રીતે થાય? ચેતનને આકાર નથી. આકાર ન હોય અનંત હોય, એક તો આકાર ન હોય એ કોઈ વિભાજિત થાય નહીં. તો નિરાકાર નિર્ગુણ ચૈતન્ય છે એ વિભાજિત થતું જ નથી. એટલે સર્વની અંદર એક જ ચેતના છે, એક જ આત્મા છે, એક જ પરમાત્મા, એક જ બ્રહ્મ. તો એ સર્વનો આધાર છે. પાપ પુણ્યથી પર થવું ને છોડવા શુભ અશુભ ધર્મ સારા. વ્યવહારિક રીતે જોઈએ તો પાપ ને પુણ્યમાં પુણ્ય કરવું જોઈએ, પાપ ન કરવું જોઈએ ને બરાબર. શુભ કરીએ, અશુભ ન કરવું, એ બધું વ્યવહારિક રીતે જરૂરી છે. વ્યવહારિક ધર્મ એ છે, વ્યવહારિક ધર્મ જ કર્મ છે. શુભ કર્મ એ ધર્મ છે, અશુભ કર્મ ધર્મ છે. પાપાય પર પીડનમ કહ્યું, કોઈને પીડા આપવી, દુઃખ આપવું એ પાપ છે. કોઈનું હિત કરવું, કોઈનું સારું કરવું એ પુણ્ય છે. પર હિત શરીર ધર્મ નહીં, પર પછી જે કોઈનું સારું કરી એનાથી કોઈ મોટો ધર્મ નથી. તો શુભને વ્યવહારનો એ જ ધર્મ, કર્મ જ ધર્મ છે. આપણે કઈ મંદિરે જવાથી કે માળા પહેરી લેવાથી કે નામ લઈ લેવાથી ધાર્મિક નથી થઈ જતા. કર્મ જો બરાબર કરતા જ આપણે ધાર્મિક છે સમજવાનું. અને એ જે પુણ્ય છે એ જ એક દિવસ જે પરમ ધર્મ છે, જે સનાતન ધર્મ તરફ જવામાં સહાયક થાય. આવું પુણ્યથી જીવન જીવતા, જે પુણ્યનો ઉદય થવાથી જ એ આપણે આમ વિવેક જાગે જ, એનો કૃપાના અધિકારી થઈએ. આપણા અધિકારી પણ ત્યારે આવે પુણ્યનો ઉદય કીધો. કારણ કે નહીં તો એમ થાય કે ભાઈ ભગવાનની કૃપા તો બધા ઉપર છે, તો એકને અનુભવ ન થતો એકને શું કામ થાય? તો એમ ત્યાં ભગવાનને ભેદ છે કે એકની ઉપર કૃપા કરવી, એક ઉપર ન કરવી? ઈશ્વરની કૃપા તો વરસી રહી. આ પ્રકાશ સર્વ સૂર્ય અને સર્વ માટે સમાન છે. એમ પુણ્યનો ઉદય થતા આપણે અધિકારી થઈએ, એ ગ્રહણ કરવાને આપણામાં કંઈક વિવેક જાગે, સત્ય અસત્ય અને કંઈક સમજણ આવે, તો એના સન્મુખ થઈએ આપણે. આ વિમુખ સંસારથી થઈને એને સન્મુખ થઈએ. તો એટલે અહીંયા તો કે પાપ પુણ્ય બે થી પર થવા, અહીંયા શબ્દ મૂળ એ છે કે વ્યવહારમાં તો બરાબર, આધ્યાત્મ અંદર શુભ અશુભ બે છોડવાની વાત આવે. કારણ કે બે બાંધવાના છે.
શુભે બંધન કરે, શુભ કરો તો એને ફળ તો ભોગવવું પડે ને. એટલે કર્મથી જ છૂટવું, એને જ સંન્યાસ કીધો, કર્મથી જ છૂટો. કે વ્યવહારમાં તો અશુભ છોડીને શુભની વાત કરે, અને એને નિષ્કામ કરો તો એ યોગ બની જાય. પણ સકામ શુભ કરો તો એ બંધન કરે. કામના આવે એટલે બંધન કરે, પાપ હોય કે પુણ્ય હોય, બે બંધન કરનારા છે. એને બેયના ફળ ભોગવવા ફરી જન્મ લેવો પડે, એ જ બંધન છે. એટલે અહીંયા કે પાપ પુણ્ય અને શુભ અશુભ બેયથી પર થવાનું, એટલે કે કર્મથી પર થાવ. અને કર્તાપણું છે એ જ તો બંધન છે. કર્તાપણું છે દેહમાં, કર્તાપણું ક્રિયા એ પ્રકૃતિમાં થઈ રહી છે. દેહ આત્મામાં તો કોઈ ક્રિયા નથી, કર્મ નથી. તો જ્યાં સુધી દેહ સાથે તાદાત્મ્ય છે ત્યાં સુધી આપણામાં કર્તાપણું રહે, કર્તાપણું રહે એટલે ભોગતાપણું આવી જાય. તરત કર્મથી બંધાઈ જાય, ભોગવવું પડે. એટલે ગીતાજીમાં કહે ને, પ્રકૃતિ ક્રિયમાણાની સર્વ ગુણે કર્માણી સર્વ છે. એટલે કે પ્રકૃતિમાં થઈ, 3 ગુણમાં થઈ રહ્યું, પ્રકૃતિના 3 ગુણમાં જે કંઈ થઈ રહ્યું છે, અહંકાર વિમૂઢ આત્મા કરતા હામેથી મની હતી. એટલે અજ્ઞાન વર્ષ એ પોતે એમ માની રહી કે હું કરું છું. અહંકાર એ જ છે, હું દેહ છું, એ જ અહંકાર છે. તો દેહમાં થાય દેહમાં, પ્રકૃતિનું આ દેહ બનેલો છે. અને પ્રકૃતિ હંમેશા ક્રિયાશીલ હોય, પ્રકૃતિ નિષ્ક્રિય શાંત કોઈ દી હોય જ નહીં. સતત ક્રિયાશીલ રહેવું એ જ એનો બદલાવ, પરિવર્તન એ જ એનું છે. તો એ કોઈ દી સ્થિર ન થાય. હા, આપણે એનાથી અલગ છે જાણી લીધું, આપણે સ્થિર જ છે. આપણે એમાં કઈ ક્રિયા નથી, કર્મ નથી, એની યારે કઈ સંબંધ નથી. તો આ જોડાવું તાદાત્મ્ય બંધન, એટલે કે આ બધાને છોડ. ક્રિયા કર્મ શુભ અશુભ બધું એ પણ કર્મ જ છે. કર્મથી જ છૂટવું, કર્મ સંન્યાસ. એટલે આપણે સંન્યાસ વાસ્તવિક કર્મ સંન્યાસ છીએ. એટલે કરતા ભાવથી છૂટવું. અહીંયા કર્મ છોડવું એટલે તમે હવે સાધુ સંતો જીવતા હોય તો કર્મ તો એના બે હજાર થઈ ગયો, ખાવું પીવું આ તે કઈ હવે આ બધું કર્મ તો છે ને. એ વાત નથી. કર્મથી છૂટ એટલે કરતા ભાવ છૂટી જાઓ. હું કઈ કરી રહ્યો નથી. ગીતાજીમાં યોગ આને જ કીધો કે જે કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મને જેને જાણી લીધું એ ખરા યોગી. કરે છતાં નથી કરતો, બધું કરી રહ્યો છે. એટલે અર્જુને કીધું આ બધાને અણુ નાખી તો તને કઈ નહીં થાય. કે તું હું મારું છે વાયુ એટલે બંધાણા, તો એ તો થઈ રહ્યો. તું ક્યાં મારો આવો છો ભાઈ? તું પોતાને અર્જુન માને અને મારે ને પાપ પુણ્ય તું માને, તું અર્જુન જ નથી. એ જાણી લે, તું અર્જુન માને તો બંધાઈ જાય. તો એ જ અંતે તો કે ને ભાઈ આત્મા જ બનો. તો અર્જુને છેલ્લે કે મને સ્મરણ થયું તો હું કોણ છું? સ્મૃતિ લબ્ધવા નષ્ટા મોહ સ્મૃતિ લબ્ધવા તો પ્રસાદેન મયા સ્થિતો અસ્મિ ગત સંદેહ કરીશ વચનમ તવ. હવે હું મારા સ્વરૂપમાં સ્થિત થઈ ગયો, મને કોઈ સંશય નથી રહ્યો. પોતાના સ્વરૂપનું જ્ઞાન થયા પછી કોઈ સંશય નથી રહેતો. તો હવે જેમ કહેવાય એટલે કે જે થાય, જે પ્રારબ્ધ થઈ ગયું બરાબર છે, એમાં કોઈ હવે એને વાંધા વિરોધ નથી. તો આ બે પાપ પુણ્ય શુભ અશુભ થી પર થવાની વાત છે. અને વર્ણાશ્રમથી વિરમ. વર્ણ અને આશ્રમ એ પણ હાથમાં ને લાગતા નથી. એ અવરોધ છે, સંસાર માટે છે વર્ણ અને આશ્રમ. વર્ણ એટલે આ બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શૂદ્ર એ વર્ણો કહેવાય. એ ગુણ આધારિત છે. જાતિ આધારિત આપણે બધું ઊભું કર્યું છે. 3 ગુણના આધારિત વિભાજન કર્યું. પણ અને આધ્યાત્મિક રીતે તો એવા અર્થ કર્યા કે સાધકના 4 વિભાગ છે. બાકી તો બધા શુદ્ર જ છે સંસારમાં તો પડ્યા. એ બધા સાધકના 4 વિભાગ કે જે મૂલાધાર લેવો હજી જીવી રહ્યો, હજી જાગૃત નથી થયો, તો એ શુદ્ર છે. પછી એ સાધકમાં જે આગળ છે થોડોક એને વિવેક જાય. ઓલામાં તો એ ન કરવાના કરતો તો મારો ફાયદો શેમાં છે, મારું હિત શેમાં છે, મારું હું કરવું છે ન કરવું છે કઈ એને તો ભાન નથી. એક શુદ્રતા છે, તામસિક પ્રકૃતિ. તો થોડોક જાગ્યો અને રજોગુણ આવ્યો, થોડીક સત્વગુણ, તો એને એમ થયું કે મારો ફાયદો હું, એટલે એને વૈશ્ય કીધો. એ વિચારો મને નફો કેમાં, હું કરીએ તો નફો મળે, કમાણી મળે, ફાયદો મળે, એ વિચાર થતો એ વૈશ્ય છે. એ થોડો આગળનો સાધક છે. ભૂતન છે હનુમાન, એલા હનુમાન છે એલા રામ. એ પછી ભૂત ભલે ને આપણે તો રામ મેળવવો ને. તો એ જે પછી ત્રીજો જે કે એને ખબર પડી કે નફો તો આપણું કરવું તો ખરું, પણ આડા આવે બધા. મારા દુશ્મન ક્યાં છે, આડા ક્યાં આવે ને હણી નાખવા. એક ક્ષત્રિય પણ એને ખબર પડી ગઈ કે આ મારા માનતો હતો, પણ આ બધા અંદર મને આજ તો મારા દુશ્મન છે. એને ખબર પડી ગઈ. તો ક્ષત્રિય પણ એને કહેવાય કે દુશ્મનને ખબર પડી તો હણી નાખવા.
એ પછી રાહ ન જોવાય. ખબર પડી એટલે પ્રમાદ ન કરો, વણી નાખો. તો એ શૌર્ય પણ ન્યા આવે પછી જે આ અંદરના પરિબળો જયારે વિક્ષેપ કરે ને, તો આ મૂલાધારથી અહીંયા સુધી એને જ મહાભારતનું યુદ્ધ આ કીધું છે યોગની ભાષામાં. મહાભારત બહાર તો જે હોય લડાણ હોય કે ન લડે, તો સાધક અહીંથી અહીં જાય ને એ મહાભારત જ છે. એટલે કીધું ખાંડાની ધાર ઉપર હાલવું ને માથું મૂકીને ને નહીં સુર નહીં કાયરનું કામ. તો આવું છે ને સતત તમારે જાગૃત રહેવું પડે. ને તો જરાક ભૂલાય એટલે નથી પાછું શ્વાસ પર ધ્યાન દેવાનું. તમે ક્યાં વયા ગઈ અમદાવાદ વયા જાય, ક્યાં વયા ગયા હોય. આ છે તો સતત ને તો જાગૃત હોશ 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 રહેવાનું છે. એ બે વૃત્તિ ઓલી ઓલી બાજુ ખેંચી જાય. જે સંસ્કારો મલિન છે એ બધા સંસાર તરફ પાછા ખેંચી જાય. તો સતત જાગૃત રહેવું પડે, સતત સંઘર્ષ કરતું રહેવું. તો એને જ યુદ્ધ કીધું છે. સંસ્કૃતમાં શબ્દો બધા એટલે જ એક જ શબ્દના ઘણા અર્થ થતા હોય. આપણે બાહ્ય મારામારી કરીએ એ યુદ્ધ છે, પણ અહીંયા યુદ્ધનો અર્થ આ છે, સાધના જ યુદ્ધ છે. એટલે અહીંયાથી અહીંયા સુધી મૂલાધારથી આજ્ઞાચક્ર સુધી છે ને, હા, એ ત્યાંથી ધર્મક્ષેત્ર અને કુરુક્ષેત્ર બે શબ્દ પહેલા શ્લોકમાં ગીતાજી શરૂથી ત્યાંથી કીધું. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્ર. તો ધર્મક્ષેત્ર આ છે ને કુરુક્ષેત્ર આ છે. એટલે કર્મ આ બે દ્વારા થઈ. કર્મ પણ આમાં થઈ રહ્યું. આ ક્ષેત્ર ક્ષેત્ર શરીર અને ધર્મ પણ અહીંયા છે. અનુભવ આમાં જ થશે. તો મૂલાધારથી શરૂ થાય પછી ધર્મક્ષેત્રનું પ્રમાણ વધતું જાય, જાગૃતિ હોશ વધતી જાય. મૂલાધારમાં આપણે બેહોશ હોય ને કામ ક્રોધ લોભ મોહ મહાકાળી છે. ખપર લઈને બેઠી કાપે નહીં, એ બધા એના પ્રકૃતિની એકદમ મલિન છે. એમાં કામ ક્રોધ અને મારામારી હિંસા અને બધું મૂલાધારમાં. જેમ જેમ ઉત્તર શુદ્ધ થતી જાય ઉર્જા, આપણામાં જાગૃતિ વધતી જાય, એમ એમ એનું રૂપ બદલતું જાય. એ જ કાળીને પછી દુર્ગા અને પછી લક્ષ્મી અને પછી એમ સરસ્વતી ને પાર્વતી ને છેવટે ઉર્ધ્વમાં શુદ્ધ સંપૂર્ણ થઈ સાત્વિકી ત્યારે અહીંયા થાય. તો આ બધી યોગની ભાષા છે. એટલે એ જ કીધું અહીંથી જેમ જેમ જાગૃત થાય એનામાં હોશ આવતી જાય, જાગૃતિ આવતી જાય, ઓલો જે સંઘર્ષ પછી ઓછો થતો જાય. અને અહીંયા પહોંચ્યા પછી સંપૂર્ણ કર્મક્ષેત્ર પૂરું થાય ને ધર્મક્ષેત્ર. અહીંથી ઉપર બધું ધર્મક્ષેત્ર અને અહીં મૂલાધારથી નીચે બધું કર્મક્ષેત્ર. આ વચ્ચે છે એ સંઘર્ષ. તો અહીંયા પહોંચી ગયા પછી સાધકના જીવનમાં સ્થિરતા આવી જાય, પછી સંઘર્ષ ન રહે, પછી પ્રકૃતિ સહાયક થાય બધું. એટલે કર્મ ને આ બધું છોડવાની વાત નથી. આપણે છોડીને ક્યાં જવું હોય, એ કરતા પણ અંદર જ છે. હું કંઈ નથી કરતો એ તો કર્મ છે. આપણે કે હું કંઈ કરતો નથી, હું તો બેઠો, એ બેઠો એ કર્મ છે. કંઈ ન કરવું એ તો કર્મ છે. છૂટા એ કર્મ છે. તમે કર્મથી ક્યાં છૂટાય એમ છે? કર્મથી છૂટાય નહીં. તો છૂટવું એટલે કે એને બંધ કરવાની વાત નથી. હું આનાથી તાદાત્મય છે, છોડી દઈએ. જ્ઞાનથી, જ્ઞાનની તલવારથી અસંગ શસ્ત્રેને દ્રઢેને ચિતવા. એટલે કે હું અસંગ છું, અને મારો સંગ જ નથી. ત્રણ ગુણનું બનેલું આ શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, અહંકાર બધું છે. એને અરે આત્માને ચેતનને સંબંધ નથી, વાસ્તવિક હુંને કંઈ સંબંધ નથી. તો એ વિવેક એ જ શસ્ત્ર છે, જ્ઞાન, વિવેક જ્ઞાન છે. વર્ણાશ્રમ એટલે આશ્રમ એટલે બ્રહ્મચર્ય આશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ, એ ચાર આપણા આશ્રમ છે. આપણી વ્યવસ્થા હતી કે આ રીતે જીવવું. એ આપણી એક હિન્દુ પરંપરા હતી કે બ્રહ્મચર્ય આશ્રમમાં વિદ્યાભ્યાસ કરવો, ત્યાં અધ્યાત્મ જીવન વ્યવહાર, અધ્યાત્મ બધું જ્ઞાન. સાધુ સંતો મહાપુરુષો બેઠા હતા અરણ્યમાં. આ ફાક્યું ખવારા કોઈ ધંધાદારી માણસો નહોતા ત્યાં. એટલે એ શિક્ષણ આખું જુદું હતું. વ્યવહારિક જ્ઞાન બધું આપતા અને અધ્યાત્મનું આપતા અને એને તૈયાર કરીને મોકલતા કે ભાઈ સંસાર આવો છે અને આ તારું લક્ષ્ય આ છે. એ સંપૂર્ણ ભાનતાથી પછી જાતા અને જે સમજી જતા કે ભાઈ એ લક્ષ્ય છે તો આમાં હું કેમ ખોટી થવું, ગૃહસ્થાશ્રમમાં જવું, આમાં જવું, તો સીધા બ્રહ્મચર્ય આશ્રમથી સીધા સંન્યાસ લઈ લેતો. અને કોઈને એમ થયું કે અનુભવ લેવો જાય તો ખરા, તો ગુરુને આજ્ઞા લેતા કે અમે ગૃહસ્થાશ્રમનો અમને અંદર અનુભવ લેવો. તો કે લ્યો, સાવધાન રહેવું, મેં તમને બધું બતાવી દીધું. થિયરી તો ભણી લીધી, અનુભવ લેવા જાવ તો જાઓ, પણ સાવધાનીપૂર્વક જાઓ કે ફસાવ નહીં. ન કે એક બાયપાસ ઉપરથી વહી ગયું, એ સીધો સંન્યાસમાં વહી ગયો. એક સિટી જોતો જતો જવું, શહેરમાં થઈ જવું. તો કે ને કે ગાડી હડકી રાખજે, ટ્રાફિક પોલીસ પોઈન્ટ એમાં ક્યાંક રસ્તા ભૂલી ન જા, નહીંતર પાછા રોડ ઉપર ચડવાનું અઘરું થાય તો એમાં અટવાઈ જાય. તો સાવધાન થઈને ગૃહસ્થાશ્રમમાં જતા એટલે એને જ્ઞાન તો હોય.
કે મારું લક્ષ્ય આ નથી. અનુભવ લેવા આવ્યો હતો પણ સમજાઈ ગયો, લાકડા લાડવો ખાધો એ પસ્તાય, ન ખાધો એ પસ્તાય. તો ખબર પડી કે લાકડાનો છે, કીધું તો ખરું, પછી એને ભરો હવે નહીં દેતો એટલે ગયા. તેને વાસ્તવિક સુખ શું છે, સંસારનું સ્વરૂપ શું છે, થિયોરેટિકલ તો ભણ્યા હતા, શાસ્ત્રો જ્ઞાન તો હતું, પણ એને અનુભવ થયો. એક વાર સંસ્કાર કહે કે ભોગવાઈ ગયા તો એમાંથી પછી ગૃહસ્થ સમાજ 50 વર્ષ તો એ હોવરની જિંદગી ગણી કરી. આપણે તમને હોવર ન ગણાય એટલે 20 વર્ષના ભાગ કરવા જોઈએ, અંદાજે કરવા જોઈએ. તો પછી તો કે તમારે એક તો ખબર હતી કે મારું લક્ષ્ય આ છે, અને આમાં એને અનુભવ થઈ ગયો એટલે એ પછી જે કંઈ છે એ નિવૃત્ત થાય છે. નિવૃત્ત થઈને પછી જે સંસ્કાર પડ્યા સંસારના એની નિવૃત્તિ કરવા વાનપ્રસ્થવસા છે. વનમાં જાઉં, અરણ્યમાં જાઉં, સાધુ સંતોના આશ્રમોમાં જઈને નિવૃત્ત, આ બધું છોડી ત્યાગ. ન હોય તો દત્તક લઈને રાજાઓ વયા જતા. એક પરંપરા હતી ત્યારે, બધાને ભાન હતી કે જીવન લક્ષ્ય શું છે, કેમ જીવવું છે. ધીરે ધીરે આપણી આશ્રમ પરંપરા નથી રહી, પણ આ બધું વર્ણ અને આશ્રમને બહુ આયોજનપૂર્વક વ્યવસ્થા થઈ હતી જીવન પદ્ધતિ, કે આ બધું ભોગવતા બધા અંતે તો સંન્યાસ, છેલ્લું તો સંન્યાસ છે. અને સંન્યાસ તો આનંદ લેવાની વાત છે. પથારીને પડ્યા પડ્યા ટાંટિયા ગણવાના, ખૂબ ખૂબ કરીએ અને કોઈ જવાબ ન દે તો રોતા હોય પથારીને પડી કે ઘરવાળા કોઈ બોલાવતા નથી. મેં કહ્યું મારે કહ્યું ભાવ પૂછતું નથી, એ જોઈને પછી હાલત હું હોય. તો આ નથી આપણી પરંપરા કે સંન્યાસ આ રીતે જોઈએ હોય તો અંતિમ તો આનંદ લે. સંન્યાસ એટલે નિવૃત્ત થઈ ગયા, કર્મમાંથી છૂટી ગયો, સ્વરૂપનો બોધ થવો એ સંન્યાસ. આત્માના અનુભૂતિ કયો કે મોક્ષ કયો, મુક્તિ કયો કે સંન્યાસ કયો, આ બધા સમાન છે. કપડાં બદલવાને અમે આવીને બેસી ગયા એટલે સંન્યાસી થઈ ગયા એમને. આ બાહ્ય સ્વરૂપ છે સંન્યાસનું. એ તો આપણને યાદ અપાય કે પહેલા તો આપણે શું કરવાનું છે, ભૂલાઈ ન જાય પાછું. અને આ રંગનું અમુક મહત્વ છે એટલે આપણે બધા આ બધું કર્યું છે. પણ માત્ર આ કઈ ભાગીને છોડીને ક્યાંક હિમાલય જઈ જવાથી કે કપડાં બદલી જવાથી કે આ બધું બાહ્ય કરવાથી સંન્યાસ નથી. પ્રક્રિયા છે, આરંભ છે. અંતિમ તો પોતાના સ્વરૂપનો બોધ થયો ત્યારે સમજાય કે કર્મ મારે છે જ નહીં. કર્મ નહીં તો કેમ છૂટે? કર્મ મારામાં છે ને, હું અકર્તા છું, એ જાણી લેવું જ કર્મનો ત્યાગ. પછી અહીંયા છે તો એ અકર્તા છે, યુદ્ધ લડતો હોય તો અકર્તા છે. તો આ આપણા શાસ્ત્રોનો સિદ્ધાંતો છે. એટલે અહીંયા ગુરુજી કે આ બધું છોડવું, જાત ભાત થી બારા, નાત જાત ભાત ન હોય, સંપ્રદાયના વાળા ત્યાં હોય નહીં. ગુરુજી કહેતા સંપ્રદાયમાં જોડાજો પણ અંતે મોકળા થઈ જજો બધાથી. એમાંય ફસાવાનું નથી. સંપ્રદાય વાળા છે પણ નહીં સમજાય. હા, તમને અનુકૂળ આવે એક માર્ગ પંથ છે આપણા સંપ્રદાયો, એ પણ આખરે લક્ષ્ય બધાનો એક જ છે. પણ સંપ્રદાયનો એક પાછો વાળો છે, એમાં જે અટવાઈ જાય તો વળી કે અમે આ પંથ, અમે આ પણ ન્યાય ભેદ ઉભા થઈ ગયા. અભેદમાં આપણે તો જવાનું છે, અહીંયા કોઈ ભેદ જ નથી. અભેદમાં જવું તો ભેદ તો ક્યાંથી આપણે અવરોધરૂપ બની જાય. ગુણ દોષ કશા જોવા ને ભૂંડા ભલા કે નથારા. શાસ્ત્રમાં કીધું ગુણ અને દોષ બે જોવા એ દોષ છે, અને ગુણ દોષ ન જોવા એ ગુણ છે. વ્યવહારિક રીતે ગુણ જોવા, દોષ ન જોવા. વ્યવહારિક રીતે બરાબર છે કે આપણે કોઈના દોષ ન જોવા, એમાં સારું વસ્તુ એ ગ્રહણ કરવી. ગુણ જોવાનું કીધું, આધ્યાત્મિકમાં નહીં. ગુણ નો દોષ બે ને છોડો, કારણ કે ગુણમાં એ વળી આસક્ત થાય કે આ સારું છે, તો આ છે, એ અવરોધ બની જાય. તો એ આખરે તો ભેદ છે. ગુણ ને દોષ એ બે જ છે. પણ તો બે થી છૂટવું એટલે કે ગુણ દોષ કશા જોવાની, ભૂંડા ભલા કે આ ભૂંડો ને ભલો ને નઠારો ને હારો ને ખરાબ ને એ બધી પણ આપણી બધી દ્વેષ છે. એ રાગ દ્વેષ છે. એક મને એકને ભલો લાગે એ તમે કહે એ તો ભૂંડો છે. તો હવે એને ભૂંડો કેવો કે ભલો કેવો આપણા ઉપર છે. આપણને જે અનુકૂળ સારું લાગે એ ભલું લાગે. આપણે જરા ખરાબ, આપણા મનને પ્રકૃતિ અનુકૂળ ના આવશે આપણે માટે એ ભૂંડું છે. તો બીજાને સારું લાગે છે એવું થોડું છે. એનો મતલબ કે કઈ સામે ખરાબ હારા જેવું કઈ છે નહીં. આપણા મનને આપણે સ્વભાવ અનુસાર સારું ખરાબ આપણે ઊભું કરી લઈએ. આ રાગ દ્વેષ જ વિઘ્ન છે. આખા 5 ક્લેશમાં મુખ્ય આ છે. અવિદ્યા, અસ્મિતા, રાગ દ્વેષ, અભિનિવેશ, દુઃખના કારણ 5 છે. તો અવિદ્યા, અજ્ઞાનમાંથી અહંકાર થયો, દેહ ભાવ, એને લીધે હું ક્યાંથી આવવા. પછી આ તું બધા છે એમાં અનુકૂળ આવે, એમાં રાગ થાય, પ્રેમ થાય, આસક્તિ થાય. અને પ્રતિકૂળતા જ્યાં જ્યાં આવે આપણે અનુકૂળ નથી એમાં દ્વેષ ભાવ ઉભો થઈ જાય. રાગ દેશે આપણું ક્ષણે ક્ષણે જોતા રહેવું. જો અભ્યાસ સાધક કરતા હોય તો કે આપણામાં ઘડીએ ઘડીએ કેટલા રાગ દેશ ઉભા થઈ જાય. કંઈક થાય તો કે આ ખરાબ છે, આ સારું છે. કંઈક કોઈક માને જાય કે આ આવો છે, આ આવો છે.
ડગલે ને પગલે નાની મોટી વસ્તુ બને તો કે આ બરાબર નથી, આમ થવું જોઈએ, તો તરત જ, કારણ કે એ તો સતત રહેવાનું છે એમાં. તો આ બધું જાગૃત રહીને એમાં સમ રહેવું, સમતા. કારણ કે શુભ અશુભ બે જાવા આવવાના છે, એ બધા નાશવાળા છે ને બધા જઈ રહ્યા છે. એમાં ક્યાંય શુભ કઈ રહેવાનો નથી ને અશુભ રહેવાનો નથી. શુભ આવે ત્યારે ઘરે સારું લાગે ને જાય ત્યારે પછી એટલું જ દુઃખ લાગે. જે વસ્તુમાં જેટલું સુખ માનશો ને એટલું જાશે ત્યારે એટલું જ દુઃખ આપશે. તો બેયમાં કોઈ વાસ્તવિક રીતે ભેદ નથી. એક આવે ત્યારે સુખ આપે, જાય ત્યારે એટલું જ દુઃખ આપે. જવાવાળા બે છે પાછા. અને દુઃખ આવે ત્યારે આપણે ખરાબ પ્રતિકૂળ આવે ત્યારે દુઃખ થાય, પણ જાય ત્યારે એટલા જ હરખાય પાછા. જેટલામાં દુઃખ હોય નહીં ને એટલો જ હરખ થાય. કેવો ભોગ એમાં છૂટ્યા. તો બેયમાં શું છે, બે આખરે તો સુખ દુઃખ ક્ષણિક આપનારા છે, વિક્ષેપ કરનારા છે, બે પાછા રહેતાય નથી. એટલે આપણે કે સુખમાં છકાય નહીં, દુઃખમાં રડાય નહીં, ભક્તિ ભૂલાય નહીં, સ્મરણ ચાલુ રાખવું, એ તો આવે ને જાહે. બેયમાં સમતા રાખવી, એને સમત્વમાં યોગ ઉચ્ચેતે, ગીતામાં એને જ યોગ કીધો. બે જગ્યાએ યોગ શબ્દ આવ્યો, એમાં સમત્વમાં યોગ કીધો. તો સમતા સાધક તરીકે સમ રહેવાનું છે, પ્રયાસ છે, જાગૃત રહેવાનું છે. એ સાધન ક્ષમતા છે. પણ સાધ્ય ક્ષમતા એ આપણું સ્વરૂપ છે. સાધ્ય એ છે કે આપણું સ્વરૂપમાં જયારે થઈ જાય ત્યારે સ્વાભાવિક ક્ષમતા છે, એ કરવાની નથી. આપણું સ્વરૂપ છે એ સમજ છે, એને આ કઈ રાગ દ્વેષ કે અનુકૂળ પ્રતિકૂળ ત્યાં છે જ નહીં. તો એ વાસ્તવિક ક્ષમતા તો આપણું સ્વરૂપ છે, પણ સાધક તરીકે આપણે હોશપૂર્વક રહેવું પડે કે આવા અનુકૂળ પ્રતિકૂળ આવે તો હમણાં જાગૃત રહીને સમ રહેવાનો પ્રયાસ છે. ત્યાં સુધી સાધના છે, એ આપણી સાધન કીધું એને. તો સાધન એ છે ને સાધ્ય પણ એ છે, બે રીતે. ક્ષમતા રાખી ચાલવું, બસ સમ રહેવું બધામાં. બેયને બહુ મહત્વ ના આપવું, કારણ કે બે જાય અને બે આવવા જવાનું છે ને એમાં આપણે કઈ મળવાનું નથી. પૂતો ખંડવાનો છે. કે ક્ષમતા રાખી ચાલુ ને સૌને માનીને સારા. બસ આપણે તો બધા સારું છે માની, ખરાબ હારું શું કામ માનવું જોઈએ? આપણા માનવા ઉપર છે બધું. માનીએ એટલે ઊભું થાય જ બધું બંદર. ને વ્યવહારમાં એ જ રાખવું જોઈએ. જ્યાં સુધી કોઈ વસ્તુનો ખરાબ અનુભવ ન થાય સુધી શરૂઆતથી એવું માની દઉં આ પૂર્વગ્રહ છે. કોઈ વાત સાંભળી હોય, કોઈ ફલાણો આવો છે, આપણે એ હજી તો મળ્યા નહીં અને આપણે ખબર નહીં, ને આપણે એવું એના વિશે પહેલાથી જ માની લીધું કે આવો જ હોય. એ આવ્યા ભેગો આપણે એના પ્રત્યે ભાવ એવો જ ઉભો થાય. તો આધ્યાત્મ તો ઠીક છે, વ્યવહારમાં એમ કીધું કે બધું સારા માનીને ચાલો. જ્યાં સુધી તમને એનો કંઈ ખરાબ અનુભવ નથી ત્યાં સુધી શરૂઆત તો ગમે એવું આવે તમે હાર જ માનવાનું. તમને અનુભવ ન થાય ખરાબ. કોકને ભલે જે છે એને માટે કદાચ ખરાબ હશે, પણ આપણે શું કામ માની લેવું કે આ ખરાબ જ છે? પહેલાથી સારું માનો, પછી અનુભવ થાય ને તમને અભિપ્રાય બદલવો પડે, જુદી વાત છે. તો વ્યવહારમાં પણ આ શરૂઆતથી કોઈ દી પૂર્વગ્રહ ન માનો. જ્યાં સુધી આપણે પોતાને કંઈ અનુભવ નથી, જાણ્યું નથી અને આપણે માની લેવું એ જ પૂર્વગ્રહ છે, કોઈ વસ્તુ જાણ્યા નથી. મોહ માન મમતા મૂકીને જગત છે થવું ન્યારા. મોહ એટલે આ ખોટું સાચું લાગે નહીં, મોહ છે. એમાંથી સુખ મળે, ભ્રાંતિ, એ મોહિત થઈ. આપણે કહીએ તો મોહાઈ ગયો, એને પ્રિય લાગે, એને સાચું લાગે ને એમાંથી એને સુખ મળીએ એવી ભ્રમ ઉભો થઈ ગયો. તો એ મોહ છે. માન એટલે હું શરીર છું એ પહેલું માન. પછી અમે પૈસા વાળા, અમે સંપત્તિ વાળા, અમે મોટા કુળના, અમે ઉચ્ચ કુળના, આ બધા પછી તો ઘણા માન એમાં તો ભરતા જાય. પણ દેહ અભિમાન એ પહેલું છે. હું દેહ છું એ અભિમાન પહેલું. ત્યાંથી પછી બીજા તો ભરતા જાય, વધારો લેબલ વાગતા જાય ને અભિમાન દેહનું વધતું જાય. એટલે ગંગા સતીજી પાનબાઈને કહે, માન મૂકીને આવો મેદાનમાં તો હું તમને લઈ જાઉં 52 ની બહાર. એટલે અભિમાન મૂકીને આવો. 52 ની બહાર તો જે શબ્દથી પર છે, નિઃશબ્દ હમણાં વાત કરીને, એ નિઃશબ્દ મૌન શૂન્ય ત્યાં લઈ જાઓ, જ્યાં બધી વાણી વિરામ પામે, જેમાંથી આ 52 ઉત્પન્ન થાય. બધા અક્ષરો, શબ્દો, વાણી, શબ્દજાલ મહારણ્યમ આવશે વિવેક. એ શબ્દજાલ છે. એ પણ શાસ્ત્રો વાંચીને જાજા શબ્દ ભેરા કરીને એ અરણ્ય છે, એમાં ફસાઈ જવા જેવું છે. આમાં તો એમાંથી નિવૃત્ત થવાનું. શબ્દો તો કંઈક પીડા સંસ્કાર રૂપે ને નવા આપણે ઉમેરતા જઈએ. તો સાધના તો છે શબ્દ, વાણી, આ બધાથી છૂટીને જ્યાંથી વાણી ઉત્પન્ન થાય, પરા નિઃશબ્દ એને કીધું.
સાઉન્ડલેસનેસ એ નિશબ્દ છે. શબ્દનો વિરોધી જે શબ્દ વિરામ પામે ત્યાં શબ્દ ન હોય એટલે કે નિર્ધ્વનિ. આ ધ્વનિ છે બધા, ઓલું નિર્ધ્વનિ. ધ્વનિ કે હોય નહીં, એ બે આવી રીતે એને જ આપણે શૂન્ય, મૌન. જગત છે થવું ન્યાય. જગત એટલે આજ આપણે આ બાહ્ય દેખાય ને, આ સંસાર, આ જગતનું જ આ દેહ એ સંસાર જ છે. અને નળો વધારે અહીંયા બધે. તો આનાથી ન્યારા તો છે જ, સમજી લઈએ ન્યારા. દેહ હું દેહ ભાવ કરીને એને જોડા. જેવા દેહ ભાવ આવ્યો એટલે સંસાર ઉભો થઈ ગયો. દેહ નારે તાદાત્મ્ય થઈ એટલે તરત સંસાર ઉભો થઈ ગયો. તો એ તો પછી નડતો નડે. તો પેલા આમાં ન છૂટીએ ત્યાં આ તો છોડ, આ છૂટવાનું નથી કે આને હજી આપણે છોડતા નથી. હું દેહ કમાઈ ના કરીએ, હું શરીર, તો આ ક્યાંથી છૂટે? મૂળ મુદ્દો આવ્યા છે, અહીંયાથી જ ઊભું થાય. તો એમાંથી આપણે ન્યારા થવું એટલે હું ન્યારો છે એ સતત યાદ રાખવું. હું દેહ નથી એ સ્મરણ રાખીએ, સતત એ હોશપૂર્વક જીવન જીવીએ અને જ્ઞાન થઈ ગયું તો ન્યારા છે. ખબર છે કે આમે ન્યારો છે, મારે કઈ ને કઈ શેર લેવા દેવા. નિર્માન્ય થઈને ચાલવું ને તે પંથ અમને પ્યારા. એટલે આપણે અપેક્ષાઓ છે ને, મને કોઈ માન સન્માન મળે એ નિર્માન્ય. આપણે જાય પેલા તો આપણે પહેલાથી કલ્પી રાખ્યું. હું જાય એટલે કે આવો ભાઈ, આવો ભાઈ, તમે દેખાણા, ભારે કામ થયું, બહુ મજા આવી આજે તો બહુ. આપણે એવું પહેલાથી તૈયાર કરી ગયા કે મને આમ બોલાય છે, પછી હું આમ કે ત્યાં જાય તો ઓલા કઈ કામમાં હોય, ક્યારેક એની ઉપાધિમાં બધા બિચારા બરાબર આવકારો નથી. આપણે તો હા પાછા ધીરાધપ થઈ જાય. કંઈક કરવા માંડીએ તો આ તો આવો ને કીધો ફલાણો છે, બોલાવતો નથી, ચા પાણી પૂછ્યું ને. હવે ક્યારે ઓલો બધા એની ઉપાધિમાં એને કઈ એવું ન હોય કે આપણા પછી ખરાબ ભાવ, પણ આપણે થોડી અપેક્ષાઓ પહેલાથી બંધ કરી ગયા. એટલે આવી રીતે મને આવકાર દે, સામેથી બોલ પધારો પધારો કે એમાં જરાક આઘો પાછો થયો એટલે આપણે તરત દુઃખ કરીને આવીએ. તો માન તો મેળવું પડે. આપણે 20 સાધન જે ગીતામાં 13મા અધ્યાય બતાવીને, આ જ્ઞાનના સાધનમાં આ બધું આવે છે. 20 સાધન જ્ઞાનના, એટલે આ બધું આપણામાં આવવું જોઈએ તો આપણે એ જ્ઞાન જે બોધ થાય. આ 20 બધી વસ્તુ આપણે અવરોધરૂપ બને. તે પંથ અમને નહીં આવે. બસ આ બધું મૂકીને જે નિર્માણ થઈ રહેવું, સ્વરૂપમાં રહેવું, એ પંથ અમને પ્યારા. કારણ કે પ્યાર પરમ તત્વ એ જ પ્યાર છે. પ્રેમ વસ્તુ બહાર તો લાગણીઓ છે, પ્રેમ નથી. લાગણી હોય, હવારે હોય બપોરે હવા થઈ ગઈ લાગણી. આગલે જે ગળામાં હાથ હોય ને બીજે જે ગળું કાપવા તૈયાર થઈ ગયું, એમ પ્રેમ થોડો કહેવાય. એ તો સ્વાર્થ છે. અહંકાર અને સ્વાર્થ હોય ને કોઈ પ્રેમ હોય જ નહીં. એટલે કે આ બે ભાવ છે ત્યાં સુધી પ્રેમ ક્યાંથી? પ્રેમનો અનુભવ તો અંદર છે, અદ્વૈત છે, આપણો આત્મા સ્વરૂપ છે, એ પ્રેમ છે. એ રાધા પ્રેમનું પ્રતીક એટલે કીધી, અનાહત નાદ છે એ પ્રેમ છે. એ શબ્દ, નિશબ્દ, શૂન્ય, મૌન, ન્યા આત્માને બસ પ્રેમ જ છે. એટલે કબીરે કીધું કે જ્યાં સુધી બે હોય ત્યાં સુધી પ્રેમ ન. પ્રેમ ગલી હતી સાંકરી તામે દો ન સમય, જબ મેં થા હરી નહીં અબ હરી હે તો મેં નહીં. જબ ત્યાં સુધી હું હતો, કબીર હતો, ત્યાં સુધી હરિનો અનુભવ નથી. હવે કબીર ન રહ્યો તો હરી છે. હવે કબીર ન રહ્યો, આ હું ફલાણો ભાઈ દીકરો ભાઈ બે અહંકાર હોય ગયો તો પરમાત્મા છે. બસ એટલે બે હોય ત્યાં સુધી અનુભવ. સાંકળી એટલે સૂક્ષ્મ તત્વ છે. જ્યાં સુધી દ્વૈત છે ત્યાં સુધી અનુભવ ન થાય. હું ને ભગવાન ભલે ગમે એવા ભક્તાય, પણ હું અને ભગવાન બે તો હજી છે, એ દ્વૈત તો છે. હું તો ગયો નથી તો જ ભગવાનને ભજન કરવાનું હોય ને. ખરું ભજન તો એને એક થઈ જાય એ ભજન. એ મેં ભજન કરવાનું હોય, ભજન થઈ રહ્યું છે. એ સહજ અવસ્થા, સહજાવસ્થા. ખટ શત્રુને ભીતર મારવા ને ખોટા ના કરવા વિચારા. ખટ શત્રુ તો બસ અંદર ના પડ્યા છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, અક્ષર, આ બધા આંતરિક શત્રુ છે. એટલે એ આપણે નડે છે વધારે. ઘણી વાર આ તરફ આપણું ધ્યાન ન હોય, આપણે બાહ્યને બધાને શત્રુ માનીને એની યારે સંઘર્ષ કરતા રહેતા હોય. અને આ વસ્તુ આપણી અંદર છે, આપણા તરફ આપણું સામાન્ય રીતે ધ્યાન જ નથી હોતું. બાહ્ય જ ધ્યાન હોય છે અને બીજાના દોષ જોયા કરતા હોય. આપણી અંદર આ બધા પડ્યા છીએ, આપણને કેટલા નુકસાન કરે આ તો કંઈ નથી. ને એના તો ખબર તો છે કે આ છે, આને તો ખબર નથી. આ બધા પોતાના માની અંદર. એટલે અર્જુનને કહે કે તારા માન્યા ને કે આ મારા દાદા, મારા ગુરુ, મારા હગાન વાળા ને એ હગાન વાળા તું માનો એવું કઈ છે ને ભાઈ. એ બધો સંસાર છે.
એટલે આ બધી ન સમજાય તો મારું મારું કરીને બેઠા એ જ તો અંદર રહીને આપણે નુકસાન કરતા હોય. એટલે ખટશત્રુ આ છે, ખોટા ન કર્યા. વિચાર ખોટો એટલે હું સંસારનો વિચાર, દેહનો વિચાર, એ ખોટો વિચાર છે. સત્ય વિચારી કે હું આત્મા છું, બાકી બધા ખોટા. સંસાર દેહભાવથી જે બધું થઈ રહ્યું એ ખોટા વિચાર. હા, વ્યવહારની રીતે ખોટું સાચું એ એક જુદી વાત છે. આધ્યાત્મિક રીતે તો ખોટો વિચાર એટલે હું દેહ છું એ માનવું એ ખોટો વિચાર, એ માન્યતા જ ખોટો વિચાર છે. સાધુ સંતમાં સત્સંગ કરવો અને આઠે પોર ભજન આધાર. સાધુ સંતોમાં જે સાધુ સંતો એવા સમાન વિચાર એવા નાના છે ને સત્સંગ કરો એનો આનંદ છે. અનુભવ હોય તો એકબીજા અરસપરસ મળીને આનંદ છે, ચર્ચા કરવાનો આનંદ છે. બ્રહ્મનો તો અનુભૂતિનો તો આનંદ છે અને ચર્ચાનો આનંદ છે. તો એવા સાધુ કહીએ કે સારા માણસો કહીએ, સંગ આપણે એવા રાખીએ તો અરસપરસ કંઈક પણ આપણને પ્રાપ્ત થાય, નુકસાન તો ન થાય કંઈ. તો એવો સંગ સારો રાખવો જોઈએ. એટલે તો કીધું સંઘમ શરણમ ગચ્છામિ, ધમ્મમ શરણમ ગચ્છામિ, બુદ્ધમ શરણમ. તો આ બુદ્ધના 3 સિદ્ધાંત છે. સંઘ એટલે એવો સમૂહ. સત્સંગી આપણે ભાઈઓ બહેનો આપણું મંડળ, આપણે બધા એક પંથ વાળા, એ રસ્તે હાલવાળા, તો એ તો સહાય જ થાય. એ ક્યાં નડે? બધા એ બાજુ જવું એટલે કઈ આપણે કોઈ નડવાનું નથી. બાકી એવા ભેગા આવી જાય તો કે આમ ન જવાય ને આમ જવું, ને આપણે એને ભેગા લીધા હોય તો આપણે વિક્ષેપ કર્યા કરે. એનો રસ્તો જુદો, એનો સ્વભાવ જુદો છે, એનું બધું જુદું છે, આપણું જુદું છે. તો ભેગા થાય તો એને અથડામણ જ થાય, નડે ઉલટા ના આપણે. લાઓસે ચીનના મહાન સંત થઈ જાય. લાઓસેના જીવનમાં એવું થયું, એકવાર એનો પાડોશી હતો ને, 2 મિત્રો હતા. એટલે દરરોજ હાલવા જાય ભેગા, પણ ઓલો 2 જાણતા બીજા, કોઈ દી બોલવાનું ન હોય, એ મૌન જ હોય. જાય ફરીને આવે, એક શબ્દ બોલવાનો હોય. એક દી ઓલો પાડોશી એના કોક આવ્યા ભાઈથી ભેગો લીધો, એટલે હાલ ને ફરવા જાય તમે આવ્યો. તો હાલતા હાલતા ઓલે કીધું તો બોલવાનું કે બોલવાનું નહીં. લાવો એને ખબર કે એનો સ્વભાવ એને એ ઓલો જાણતો હતો એટલે બોલે નહીં. એટલે થોડીક વાર ગયા તો હવે ઓનાથી રહેવાય. સવારનો પોર હશે, સૂર્યોદય થઈ ગયો તો હવે અદ્ભુત છે સૂર્યના દર્શન આ તે. તારે બોલવાની કઈ જરૂર છે? એના મિત્રને કે આ બહુ વાતોડિયો છે, કે આને બીજી વાર લાવતો નહીં. ખાલી એટલું કીધું, ઓહો જો તો સૂર્ય કેવો અદ્ભુત દેખાય. તો એ બોલવાનો વિષય નથી, અદ્ભુત છે તો માનો. વાણી બોલવામાં જ આપણે રહી ગઈ. સૂર્યના દર્શન કરીને એનો કોઈ એનો આનંદ એવો કે દ્રશ્ય કે એ તો આપણે એ તો ખબર નથી. આપણે તો વાતોના વાણા કરીને પાછા આવીએ ને, ગયા હોય નહીં પૂરેપૂરો એ જેને જે કંઈક હતું એનો તો અનુભવ એક બાજુ હોય. એટલે એવા સંગ ન કરવો. જીવ ભાવમાં ન જીવવું ને એક આત્મ નિર્ધાર. એટલે કે જીવ હું દેહ છું એ ભાવ વચમાં ના આવે. એ બીજો વિચાર અન્ય ભાવ આવી ગયો તો જીવ ભાવમાં ન જીવવું. એટલે હું દેહ છું એ ભાવ વિસ્મરણ સ્વરૂપનું ન થઈ જાય. એક આત્માને એટલે પોતાના સ્વરૂપમાં જ રહેવું. આ સાધકમાં તો એ વિક્ષેપ તો આવી જાય, પણ આપણે એ સાધના છે, પ્રયાસ. વળી દેહ ભાવ તો આવી જતો હોય, મન વળી વહી જતું હોય, પણ ખબર પડે એટલે પાછા સ્થિતિ કરો, વયું જાય, પાછું વળી આપણે સ્વરૂપમાં આવી જાય, પાછું મનને લગાડીએ. તો આ જ પ્રયત્ન છે, એ સાધના છે. સીધું સીધું તો કોઈનો લાગ્યું નથી, પણ પ્રયત્નથી બધું થયું છે. એટલે અભ્યાસને યોગ સૂત્રોમાં યત્ન કીધું છે. તત્ર સ્થિતો યત્નો અભ્યાસ. અભ્યાસની વ્યાખ્યા આપી. અભ્યાસ કે ને આપણે અભ્યાસ વૈરાગ્ય, અભ્યાસ એટલે સાધના. પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ. આપણે ઇંગ્લિશમાં કહેવત છે કે કોઈ પણ વસ્તુ અભ્યાસથી થાય ને. આપણે એકડો ઘૂંટવાઈ ગયા હતા, આવડી પાર્ટીને એક એકડો નહોતા ઘૂંટી શકતા. માસ્તર પહેલે જે જાય ને તે આખી પાર્ટીમાં એક એકડો લખી દે, પછી કે આ પેનથી ઘૂંટા જાય. એ ઘૂંટવા જાય તો પેન આડા હાથ વયો જાય. એક એકડો ઘૂંટવો હોય તો ન ઘૂંટી શકતા. તો ભણીને બધા ક્યાં પહોંચી જાય? એ જ એકડો ઘૂંટવા વાળા જ પહોંચે. તો એ એક અભ્યાસ છે, તો સાધના છે, ડ્રાઇવિંગ છે. જીવનમાં બધી વસ્તુમાં આપણે અભ્યાસ તો કરવો પડે, એમને થોડું થાય. તો આ એક અભ્યાસ છે. અભ્યાસ કરતા થાય. કરત અભ્યાસ મૂઢમતી બહુત સુજાણ કેવું કે એ પણ સુજાણ રીતે વિવેકી જ્ઞાની થઈ જાય. મૂંઢ હોય એ પણ અભ્યાસ કરતા. તો જીવ ભાવ ન રહ્યો. ગુરુ વચને જીવન ગાળવું ને સદા બ્રહ્મ વિચારા. બસ ગુરુ વચન છે એ કોઈ બોલવાની વાત નથી. એ શબ્દને જ ગુરુ વચન કીધું. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર.
આકે મુનિજન પંડિતો વેદ ન પામે પાર. તો એ એક શબ્દ છે, એ જે ઓમકાર પ્રણવ નિશબ્દ શૂન્ય મૌન જે નામ છે ભગવાનનું, એને આપણે નામ એને કીધું. સતનામ ઈ છે, સાચું નામ ભગવાનનું ઈ. આપણે કે નામથી તરી જાય, તો ઈ નામ છે. આ બાહ્ય નામ લઈએ આપણે કે ને ગુરુએ નામ આપ્યું, તો એ એક મંત્ર આપે છે. તો એક આ શરૂઆત છે સાધના માટે. એ મંત્ર એટલે મનને સ્થિર કરવા માટે એ મંત્ર છે. મન ભટકે છે, તો જે મનને સ્થિર કરે એ મંત્ર. તો એકને એક પરાવર્તન કર્યા રાખો એટલે મન ક્યાંય આડાવડું જાય નહીં, ધીરે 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 સ્થિર થાય. એટલા માટે છે. તો એ શબ્દો બધા એ છે. તો મૂળ શબ્દ તો ઓલો છે, એમાંથી જ આ વાણી નીકળી. શબ્દો આ બધા છે સ્થૂળ છે. પશ્યંતી મધ્યમાં વેખરી એમાંથી નીકળેલા છે, પણ એ હજી ત્રણ એના અપરા વાણી કીધી. ઓલી પરા છે, તો પરામાં જવા માટે આનો સહયોગ છે, આ બધો આધાર છે ત્યાં જવાનો. એટલે પહેલા તો આપણે બોલતા હોય મંત્ર, પછી માનસિક જપ કીધો શ્રેષ્ઠ. આ છે એ વાચિક, બોલીએ કોઈ સાંભળે વાચિક કહેવાય. પછી હોઠ ફફડતા કોઈને ખબર ન પડે એ ઉપાંશુ જપ. ઓલાથી આ શ્રેષ્ઠ, અને ઉપાંશુથી માનસિક જપ શ્રેષ્ઠ કીધો. મંત્ર કદાચ આપણે જપ કરતા હોય તો આ એની રીત છે કે ઉતરોતર સ્થૂળમાંથી સૂક્ષ્મ જાય. માનસિક જેટલા કરીએ એટલે આપણે ઊંડાણમાં સૂક્ષ્મ જાય, પોતાના સ્વરૂપ જ્યાંથી વાણી ઉઠે એ તરફ નજીક જઈ રહ્યા. તો માનસિક જપ જ્યારે સ્થિર થાય, લાંબો સમય હાલે, તો એ જપ પછી છૂટી જાય અને નાદનું અનુસંધાન થઈ જાય. જ્યાંથી શબ્દ ઉઠ્યો તો ત્યાં એ લઈ જાય અને પછી એનું અનુસંધાન થઈ જાય, આ છૂટી જાય. તો આ બધી વિધિઓ બધી આપણી આવી છે, પણ એ બધી સમજણપૂર્વક થાય તો આ બધા એનું મહત્વ છે. આપણે યંત્રબદ્ધ જિંદગીભર રેટા કરીએ, અહમ બ્રહ્માસ્મિ અહમ બ્રહ્માસ્મિ અહમ બ્રહ્માસ્મિ, કે એમ ભ્રમ થોડું થઈ જાય. એનો તાત્પર્ય સમજી અને એનું જે કઈ રહસ્ય છે એ પ્રમાણે સમજણપૂર્વક થાય તો એ વસ્તુ આપણને આગળ લઈ જવી જોઈએ. છૂટી જ જવું જોઈએ. તમે આગલા પગથિયે જાઓ તો પાછું ન છૂટી જાય. અને જો એ જ હાલતું હોય, આપણે એક જ પગથિયે બેઠા હશે, આગળ તો ગયા નથી. તો જેમ જેમ આગળ જતા એમ બધું છૂટતું જાય. એ આગળ લઈ જવા માટે છે જે. તો આ બધે ક્રમ છે. એ કે જીવ ભાવમાં નો જીવ, ગુરુ વચન જીવ સદા બ્રહ્મ વિચારા. એટલે હમ બ્રહ્માસ્મિ, હું આત્મા છું, હું સચ્ચિદાનંદ છું, હું આ છું, હું સોહમ, એટલે કે હું એ છું, એ હું આત્મા છું, એવું સતત સ્મરણ એ જ સોહમ. અહમ બ્રહ્માસ્મિ કે એ બોલવાનું નથી, કોઈ મંત્ર નથી. અહમ બ્રહ્માસ્મિ એમ બોલવાનું નથી, પણ એ એક અનુભૂતિનો ભાવ છે. જ્યારે અંદરથી અનુભવ થાય ને ત્યારના ઉદ્ગાર છે. આ અનુભૂતિના શબ્દો છે, મહાવાક્ય છે. આ અહમ બ્રહ્માસ્મિ સામવેદનું, તત્વમસી સામવેદનું છે, અને યજુર્વેદનું અહમ બ્રહ્માસ્મિ. આ ચારે આપણા વેદના 4 મહાવાક્ય છે ને. તો તત્વમસી અયમ આત્મા બ્રહ્મ એ અથર્વવેદનું, ઉત્તરામનાય જ્યોતિર્મઠ ગોર્ધનનું એ ગોર્ધન પીઠ છે, એ ત્યાં પ્રજ્ઞાનમ બ્રહ્મ એ મહાવાક્ય એનું છે. આ આપણો દ્વારકાની પીઠ છે શારદા પીઠ, એનું સામવેદ અને તત્વમસી મહાવાક્ય. એમ ચારેય વાક્ય, 4 આપણા વેદ, 4 પીઠ, 4 શંકરાચાર્ય, 4 વિભાગ ભારતના. આ બધી આપણી પરંપરા છે. શંકરાચાર્યજી મહારાજે આ બધી વ્યવસ્થા ગોઠવી ગયા. તો બ્રહ્મ વિચારા આ છે કે હું બ્રહ્મ છું એવું સ્મરત જાગૃત પૂર્વક આપણે લઈએ. આમ બોલવાનું નથી, કે એમ કઈ મંત્રની જેમ બોલ્યા કરવાનું નથી. એ એક સમજણ છે, વિવેક છે. નિર્વાણ પંથ કોઈ નુરીજન સેવે, જેને સત્ય વસ્તુ વિચાર્યા. જેને સત્ય વસ્તુ સમજાણી એ આ રસ્તે આયલા કહેવાય કે એ નિર્વાણ પંથે હાલે એમ કહેવાય. ત્યાં સુધી તો આપણે હજી વ્યવહારમાં હોય, જ્યાં સુધી પૂરો બોધ નથી થયો ત્યાં સુધી હજી કહેવાય. હા, હાલવાનું તો નથી ને, પણ એ પછી શબ્દો આ બધા ત્યાં હાલવાનું તો ક્યાં રહીએ. અંદર એક સ્થિર થઈ જવું એ જ છે. રસ્તા વિનાની યાત્રા છે આ તો. વચન પ્રકાશ ગુરુ સત્ય મેલા, છૂટ ગયા સંસારા. આજે સહજ આ ગોઠવાઈ ગયું, વિવેક ચોડામણી ભલે કાલે કરશું. હવે 5 થઈ ગયા તો આપણે આરતી કરીને આજનો દિવસ પૂરો કરીએ.
આરતી કરું મારા હરે ગુરુ રામ સંત તાળા રે સર્વે ફંદ એ છોડાવ્યા 84 ના બંધ હરિ ગુરુ દેવની આરતી કરું વારણા અને ધરું ચરણ કમળમાં ધ્યાન સદગુરુને શીશ સોંપતા મારા ટળી ગયા દેહ અભિમાન હરિ ગુરુ દેવની આરતી મારા ટળી ગયા દેહ અભિમાન હરિ ગુરુ દેવની આરતી સદગુરુએ કહ્યું શાનમાં અને સમજાવી સઘળી રીત જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિ હેજી મને ભાસ્યું છે તુરિયાતીત હરિ ગુરુ દેવની આરતી મને ભાસ્યું છે તુરિયાતીત હરિ ગુરુ દેવની આરતી મનોભાવે ગુરુએ મહેર કરી અને સુખ આકા અપાર અંતર ચક્ષુ મારા ઉઘાડ્યા મને ભાસ્યું છે બ્રહ્મ આકાર હરિ ગુરુ દેવની આરતી મને ભાસ્યું છે બ્રહ્મ આકાર હરિ ગુરુ દેવની આરતી સદગુરુની શોભા શું કહું મુખ સે વર્ણવી ન જાય શિવ બ્રહ્મા જેની સ્તુતિ કરે જીના વેદ વિમલ જસ ગાય હરિ ગુરુ દેવની આરતી એના વેદ વિમલ જસ ગાય હરિ ગુરુ દેવની આરતી સુરતા શૂન્યમાં જય ચડી અને વૃત્તિ પામી વિરામ જન્મ મરણની ભય ટળી હે હું તો પામી છું પદ નિર્વાણ હરિ ગુરુ દેવની આરતી હું તો પામી છું પદ નિર્વાણ હરિ ગુરુ દેવની આરતી અખે પદ અવલોક્યો સદગુરુ કેરી ખોજ અંતર આત્મો પોતાનો વાલો મારો વેલસ્યા છે પોતાની મોજ હરિ ગુરુ દેવની આરતી
હરિ ગુરુ દેવની આરતી આરતી કરું મારા હરિ ગુરુ રામ સંત તારા રે સર્વે ખંડ હે છોડાયા 84 ના બંધ હરિ ગુરુ દેવની આરતી હરિ ગુરુ દેવની આરતી ચંદ્રશેખર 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 પાહી માં ચંદ્રશેખર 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 પાહી માં ચંદ્રશેખર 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 રક્ષમાં ચંદ્રશેખર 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 રક્ષમાં રામ રાઘવ રામ રાઘવ રામ રાઘવ પાહી માં રામ રાઘવ રામ રાઘવ રામ રાઘવ પાહી માં રામ રાઘવ રામ રાઘવ રામ રાઘવ રક્ષમાં રામ રાઘવ રામ રાઘવ રામ રાઘવ રક્ષમાં કૃષ્ણ માધવ કૃષ્ણ માધવ કૃષ્ણ માધવ પાહી માં કૃષ્ણ માધવ કૃષ્ણ માધવ કૃષ્ણ માધવ પાહી માં કૃષ્ણ માધવ કૃષ્ણ માધવ કૃષ્ણ માધવ રક્ષમાં કૃષ્ણ માધવ કૃષ્ણ માધવ કૃષ્ણ માધવ રક્ષમાં સદગુરુ પ્રભુ સદગુરુ પ્રભુ સદગુરુ પ્રભુ પાહી માં સદગુરુ પ્રભુ સદગુરુ પ્રભુ સદગુરુ પ્રભુ પાહી માં સદગુરુ પ્રભુ સદગુરુ પ્રભુ સદગુરુ પ્રભુ રક્ષમાં સદગુરુ પ્રભુ સદગુરુ પ્રભુ સદગુરુ પ્રભુ રક્ષમાં સદગુરુ પ્રભુ સદગુરુ પ્રભુ સદગુરુ પ્રભુ રક્ષમાં રક્ષમાં बोलिए सत्य सनातन धर्म की जय द्वारिकाधीश की जय रामचंद्र भगवान की जय पवन सुत हनुमान की जय सब संतन की जय सद्गुरुदेव की जय ओम नमः पार्वती पतये हर हर महादेव धर्म की जय हो अधर्म का नाश हो प्राणियों में सद्भावना हो विश्व का कल्याण हो विश्व का कल्याण हो विश्व का कल्याण हो